ફોલ્ડેબલ શોપિંગ બેગ. કેટલો વજન ક્ષમતા શું આની? 5 થી 7 કિલો કેરિંગ કેપેસિટી છે આની. ઓકે. અને પ્રાઇસ શું છે આની? પ્રાઇસ ફક્ત 49 રૂપિયા. અને પોર્ટેબલ આવે? હા, ઇઝી ટુ કેરી અને વેઇટ બેર, ઓલ ઇન વન. અને ડિઝાઇનર મોરપીચના ડિઝાઇન વાળી એટ્રેક્ટિવ લુક, આંખને વળગી જાય અને ચોટી જાય, આંખને ગમે એવું એવી ડિઝાઇન. અને તમે તમારા પોકેટમાં પણ રાખી શકો. ડેઇલી રૂટિનમાં પ્લાસ્ટિકને બેન કરવા માટેનો પણ એક સરળ રસ્તો છે. તમે પોકેટમાં રાખી શકો છો અને કિચન પણ આવેલ છે, અહીંયા ટીંગાડી શકો. થેન્ક યુ.